सौ प्रथम आप जोशू ईवीपीआई गणतरी माटे दाखलो नंबर 19। ओके सो दाखला नंबर 19 में शू कीधेलू है कि नीचेना वर्तर श्रेणीक पर ईवीपीआई गणतरी किंमत मेड़ो। सॉरी सो आप ईवीपीआई किंमत मेड़वानी है बराबर। हवे अपने आग जो सूत्र तो ईवीपीआई सूत्र शू है कि ईवीपीआई बराबर ईपीपीआई माइनस मेक्सिमम ईएमवी। ओके सो मेक्सिमम ईएमवी ए आपने मेलवता आवड़े छे कि आपने दरेक ईएमवी नी किंमत मेळवी लेवानी अने तेमाथी मेक्सिमम किंमत मेळवानी। हवे ईपीपीआई नी किंमत कई रीते मेळवीशुं तो ईपीपीआई में आपणे शुं करीशुं के ईपीपीआई नी किंमत मेळववा माटे आपणे गुणाकार करीशुं मेक्सिमम एक्साइजे इनटू पीजे। ओके मेक्सिमम ने एक्साइज एटले अहीं आपणे जे जुदी जुदी परिस्थिति आपेली होय S1, S2, S3 तो ते दरेक में आपणे मेक्सिमम एक्साइजे शोधीशुं सौ प्रथम। ओके धारो के 1 2 3 1 2 3 1 2 3 तो सौ प्रथम S1 में मेक्सिमम अहीं आव्युं तो ते बधा में मेक्सिमम शोधीशुं तेनो गुणाकार तेनी संभावना साथे करीशुं। ओके तो सौ प्रथम आपणे जे कोष्टक आप्युं छे जे कोष्टक आपणे जोईए तो शुं छे परिस्थिति संभावना आने दी बराबर। तो कोष्टक नो उपयोग करीने आपणे सौ प्रथम मेक्सिमम ईएमवी मेळवीए। सो मेक्सिमम ईएमवी कई रीते मेळवानी ते आपणने खबर बराबर। कोष्टक आप्युं होय त्यारे के आ रीते कोष्टक दोरी लेवानुं पछी जे व्यूह आपेला होय तेने एक्स लई लेवाना अने संभावना साथे गुणाकार करवानो अने लखवानुं एक्स व्यू बराबर। ओके अहीं छे परिस्थिति ए ईवन ई टू एंड ई थ्री पछी छे संभावना। संभावना केटली आपी छे 0.3 0.5 અને 0.2 પછી ત્રણ વ્યૂહ આપેલા છે એ બી અને સી બરાબર। तो तेने आपणे ए बी अने सी ने एक्स में लखीशू जे व्यूह आपेला छे वर्तर तेने अने तेना माटे संभावना छे बराबर। सो सौ प्रथम अहीं लखीशू ए व्यू बी व्यू अने सी व्यू जे वर्तर आपेला छे तेने एक्स में एक्स वाला खाना में दर्शाई दे। प्रथम वर्तर शू छे 10,000 पछी छे 20,000 अने त्यारबाद छे 5,000। ओके बी में वर्तर शू छे 8,000 12,000 અને 9,000। ઓકે ત્યારબાદ સીમા વળતર શું છે 7,000 7,000 અને 7,000। ઓકે સો આટલી કિંમત આપી છે હવે આપણને શું જોઈએ અહીં એ બી અને સી ના માટે ઈએમવી એટલે જે આપણને વળતર આપ્યું છે તેની સાથે સંભાવનાનો ગુણાકાર। ओके सो अहीं वर्तर साथे संभावना नो गुणाकार करीशुं तो ते शुं आवशे वर्तर साथे संभावना नो गुणाकार करीशुं तो अहीं आपणे लखीशुं वर्तर एटले x संभावना एटले p बराबर। अहीं पण x थी लखीशुं अने अहीं पण लखीशुं x। ओके हवे गुणाकार करीए के x अने p एटले आ खानानो गुणाकार संभावना साथे करीशुं 1/1 के 10,000 × 0.3 सो 10,000 × 0.3 करीश तो केटला आवशे 3। ત્યારબાદ 20,000 × 0.5 કેટલા આવશે 10। ત્યારબાદ 5,000 × 0.2 કેટલા આવશે 1। ઓકે સ્વાયત્તી મળી ગયા હવે તેનો સરવાળો કરીશું તો સરવાળો કેટલો મળશે અહીં આપણને 14। ઓકે આ સરવાળો મળી ગયો હવે બી વ્યૂ માટે ઈએમવી ની કિંમત જોઈએ બરાબર। તો x અને p નો ગુણાકાર કરીશું x એટલે આ વ્યૂ વળતર અને p એટલે સંભાવના સો 8,000 × 0.3 કરીશું કેટલા આવશે 8 × 24 એટલે 2400 12,000 × 0.5 અડધા એટલે 6,000 આવી જશે ડાયરેક્ટ 9,000 × 0.2 એટલે તે કેટલા આવી જશે 1800। ઓકે હવે આનો સરવાળો કરીશું તો તે કેટલા આવશે અગિયાર હજાર બસો
सॉरी 10,000 આવશે ને 10,200 હવે ત્યાર પછી આ જે x છે તેનો ગુણાકાર p સાથે કરીએ સો 60,000 ગુણ્યા 0.3 7 તરી 21 ત્યારબાદ 60,000 ગુણ્યા 0.5 3500 ત્યારબાદ 60,000 ગુણ્યા 0.2 તો તે કેટલા આવશે 1400 ઓકે હવે આનો સરવાળો કરીએ તો સરવાળો કેટલો આવી જશે 7 ઓકે હવે આપણે આમાંથી મેક્સિમમ EMV ની પસંદગી કરવાની તો આપણી મેક્સિમમ EMV કઈ આવશે અહીંયા હેલો મેક્સિમમ EMV કઈ આવશે અહીંયા ત્રણમાંથી એક મળી 14,000 10,200 અને 60,000 ઓકે સો ત્રણેમાંથી મેક્સિમમ EMV કઈ છે અહીંયા 14,000 કયા વ્યૂ માટે એ વ્યૂ માટે બરાબર સો અહીં લખીશું કે માટે મેક્સિમમ EMV ઇઝ ઇક્વલ ટુ 14,000 એ વ્યૂ માટે કાઉન્સમાં લખી દેશું એ વ્યૂ ઓકે અહીં આપણને શ્રેષ્ઠ વ્યૂ માટે નથી જણાવેલું ફક્ત શું કીધેલું છે કે મેક્સિમમ EMV શોધવા માટે ઓકે સો આ આપણું થઈ ગયું મેક્સિમમ EMV નું હવે શું કરવાનું આપણને દાખલામાં પૂછેલું છે EVPI સો EVPI નું સૂત્ર શું છે કે EVPI બરાબર EPPI માઇનસ મેક્સિમમ EMV ઓકે સો અહીં EPPI ની ગણતરી ત્યાર પછી કરવાની સો EPPI ની ગણતરી કઈ રીતે કરીશું બીજા પેજ પર જવા કરતા હું અહીંયા સાઈડ પર ગણતરી કરી લઉં ઓકે એટલે આપણને એક જ પેજ પર અહીં સમજવાનું સારું પડે સો હવે ગણતરી કરીશું EPPI ની ઓકે તો અહીં લખીશું કે EPPI ની ગણતરી અથવા ડાયરેક્ટલી EPPI પણ લખી શકો તો EPPI ની ગણતરી કઈ રીતે કરીશું તો તે માટે શું કરવાનું કે EPPI બરાબર મેક્સિમમ XIJ ઇન્ટુ PJ હવે મેક્સિમમ XIJ એટલે શું કે આપણને આ જુદી જુદી પરિસ્થિતિ આપી છે ને 1, 2 અને 3 તે ત્રણે ત્રણમાંથી આપણે મેક્સિમમ XIJ એટલે XIJ એટલે વળતર તો વળતરની મહત્તમ કિંમત લેવાની અને તેનો ગુણાકાર PJ એટલે સંભાવના સાથે કરવાનો બરાબર સો મેક્સિમમ XIJ સૌ પ્રથમ પરિસ્થિતિ E1 છે તેમાં મેક્સિમમ કિંમત કઈ આવશે અહીં છે 10,000 8,000 અને 60,000 ત્રણે ત્રણમાં મેક્સિમમ કિંમત કઈ થઈ જશે 10,000 સો અહીં લખી દેશું કે 10,000 ગુણ્યા પ્રથમ માટે સંભાવના કેટલી છે 0.3 સો 10,000 ગુણ્યા 0.3 કરીશું કેટલા આવશે 3,000 ઓકે હવે ત્યારબાદ બીજા ખાના માટે મેક્સિમમ XIJ એટલે મહત્તમ કિંમત લેવાની 20,000 12,000 અને 60,000 મહત્તમ કિંમત કઈ આવશે 20,000 સો અહીં લખી દેશું કે 20,000 ગુણ્યા 20,000 વાર બીજા ખાના માટે સંભાવના કેટલી છે 0.5 બરાબર સો 20,000 ગુણ્યા 0.5 કરીશું કેટલા આવશે 10,000 ઓકે સો બીજી પરિસ્થિતિ પટી ગઈ ત્યારબાદ પરિસ્થિતિ E3 માટે મહત્તમ વળતર જોઈએ 5,000 9,000 અને 60,000 મહત્તમ કિંમત કઈ આવશે 9,000 સો 9,000 ગુણ્યા સંભાવના કેટલી છે 0.2 સો 9,000 ગુણ્યા 0.2 કરીશું ગુણાકાર કેટલો આવશે 1,800 ઓકે ગુણાકાર આવી જશે 1,800 હવે શું કરીશું કે ત્રણે ત્રણનો સરવાળો કરીશું તો અહીં સરવાળો કેટલો આવશે 10 એટલે 13 14,800 ઓકે સો આ 14,800 આપણને કિંમત શેની મળી EPPI 14,800 અહીં આપણને કિંમત મળી છે EPPI હવે આ બંનેનો ઉપયોગ કરીને એક મેક્સિમમ EMV મળી બીજી EPPI ની કિંમત મળી તો બંનેનો ઉપયોગ કરીને EVPI મેળવી શકીએ સો આ બંને ગણતરી થઈ જાય પછી નીચે લખવાનું કે હવે EVPI બરાબર સૂત્ર શું છે કે EPPI માઇનસ મેક્સિમમ EMV સો EPPI ની કિંમત કેટલી મળી 14,800 એન્ડ માઇનસ મેક્સિમમ EMV કેટલી મળી 14,000 સો 14,800 માઇનસ 14,000 કરીશું તો EVPI ની કિંમત કેટલી મળશે તમને 800 ઓકે સો માહિતી મેળવવા માટે અહીં 800 રૂપિયા ચૂકવવા પડે ઓકે સો અહીં જે છે
₹800 આપણને EVPI ની કિંમત મળી. ઓકે, સો આ રીતે તમે EVPI ની ગણતરી કરી શકો. ખ્યાલ આવ્યો?